આજે તો અમારા આંગણે ખરેખર આજે બધા વગાડવાળા છે ને બધા દેવી પૂજક છે. સાઉન્ડ વાળા ઈ પણ દેવી પૂજક, પોતે વિડીયો શૂટિંગ આકાશ ઈ સ્ટુડિયો ઈ પણ દેવી પૂજક છે. પણ ઓલે ઘોડે ખાખરા સજન ઘોડે કાક મારી ગરીબા છે ને તો આ લોકો માને કે આપણે ને આ લોકો નો મને મળી આ તો દેવી પૂજક છે. જેવા થવાનું તો કામ નથી કરી રહ્યા, પણ અમારી માથે એટલો ભાવ છે તમારો, આવો નવો ભાવ રાખજો મને. હા વાહ વાહ. હિતેશભાઈ તો અમારા ઉધરી છે, અમારું ઘરેણું છે, અમારા લાલભાઈ, અમારા મુનાભાઈ કાકડિયા, અમારી શોભા. ખરેખર જ્યારે જ્યારે હું ગાતો હોઉં ને માતાજીના સાનિધ્યમાં બેઠો ખોટું પણ બોલતો. અમુક અમુક જગ્યાએ આ વ્યક્તિ રોતો હોય ને આંખમાં આંગળ આવ્યો મને કે વજુભાઈ રાગ કરો ને દેવી સાંભળી જાય. રાતમાં ખબર પડતી હોય ને એનો જ થોડા પાસે બીજાને ખબર નથી. ભાંગલ મેરિયાનો ઘરે ભાઈ કે ટુકડો કરો પછી માતાજીની નવરાત્રિનો સમય. મારી ભાંગલની જેવી મારી ભાંગલની મારી હાંભળે છે મારી મધરી રાતના જદાર મારી ભાંગતી રાત થઈ રહી જ્યાં મારી દેવી ભાંગતી રાત થઈ રાત છે બાપ, ભાંગતી રાતનું મોંઘો મહેમાન. હા ભલે જે અમારા બાપની મેરીઓ હતો જગ્યાની માલપા દેવીએ ભૂવો બોલાવેલો હો, આપના ભૂવા નહીં. હા તારે દેવી ભૂવો બોલાવે તારા દફતરમાં નામ લખાય. હા ભલે મારા ભાંગલ મેરી મારી વાત જાતમેર, અજમેર અને કાશ્મેર અને ભાંગલ મેરીઓ ચાર ભાઈઓ હતા. ભાંગલ મેરીઓ હતો નહીં, ભાંગલ હતો. ભાંગલ ના ભાગલ જેવી મળે નાચ જેવી સીમમાં પોતાના દગડા મારો ભાંગલ સીમમાં પોતાનું ઝૂંપડું વાળી તરાટાનું ઝૂંપડું વાળી કોણ ભાંગલ મેરીઓ રસોઈયાની માલપા જીવે એમ કીધું ભાંગલ મારા ભાંગલ હા ભલે ભાંગલ મારી વાતો ભાંગલ તો તમારી જગ્યામાં આવ્યું ને તો કામ મળે તો બધા તને વેચીઓ બનાવો તને એ દેવીની માલપા મારા વરમાળા પહેરાવીશ, મારી દેવીનો ભૂવો બનાવો.
આવી વાતો કોક જાણે દેવીની વાતો કોક જાણે મજના દેવીના વેઠિયા હોય દેવીની વાતો જાણે મારા ભાંગલનું બાવડું પકડે જેની માલબાઈ એમ થયું કે આવું સપનું નથી જોતું ને દેવી આરે વાત દેવીએ ફટ બાવડું પકડ્યું બધા સપનું નથી તને આપે બોલાવા આવી તો હાલ આપે બોલાવા આવી સાંભળ ના મરી દેવી ભાંગલ મેળવે એવું કીધું એવા ભૂવા ફોકસ મને મળી હા તમારી સાંભળ તારા કાયદામાં પાડી મને વાંધો નથી તારો વેઠીઓ બનાવી મને વાંધો નથી પણ મારી હાડા ત્રણ વર્ષથી હું નજર કરતો મળે ઠીક મારી બા એ મારી વર્ષની દુખી છે મારી તારે પણ દુઃખ નો બતાડો આવા ભુવા બળ તાર કહળ કાઢે આવા ભુવા બળ તારે ઠીક થાય મરી ના તું ઠીક લો શાબ ભાઈ ભાગ સાંભળે બધા તું કઈ કરી દો રેલી મારી પાસે મારી વસ્તુનું દુઃખ તો મટાડે ભાંગલ સાંભળ એ તારી વસ્તી માંગે છે ને એક માંગતા બંધ કરી દે બધા જગતની મારી પાસે કઈ આપો બંગલા કરો બંગલા આપો ગાડી કરો ગાડી આપો એ બોલા શાંતિ સવેરા તમને બધા ઈ આપો દેવીને કેટલો ભાંગલ મેરિયો વાળો હોય છે બાપ દેવીએ જગ્યાની માલભા ખાડા તને વસી દેવીએ કાયદામાં પાડ્યો ભાંગલ સાંભળ મારી વાત કે તારા ભાઈ ગયા તારા બાપના દીકરા તારા નથી આ તને દેવી ટપોરો મારું છું ભાંગલ મેળવે પાછો આમો એવો હતો ઓમજી ના ભલે મારી મહારાજ ન હોય પણ મારા બાપના દીકરા છે એનું ભૂંડું નો હિસાબ થાય હે એનું ભૂંડું નો હિસાબ મારી દેવી ભાગલા તું છો મારી ખસી જાય બેટા તો સાંભળ કે તારી વૈશ્ય ને જગ્યાની માલબા દુઃખ મટાડવું અને 52 ગજનું નેદો નો ફરકાવું જગ્યાની માલબા તે ભાંગલ વાળા ભાઈ કોઈ દેવી નહીં તાર ભાંગલ મે એ કાયદામાં પછી દેવી નો હોતો ઉતારી કેવી કે મારી તું આપો છે ને જગ્યાની માલબા અરે મારા ભાંગલ મેરીનો કાયદો છે તારી પાસે કેવો કદાચ મારી હાલત વસ્તી કવે તું મને પણ આપેલું ધન તારથી લેવાય નહીં હે કે આપેલું ધન સલાઈ તારથી લેવાય નહીં વાહ ભાંગલ વાહ આવા કાયદા બધા કે હા મારી જો તારો ભૂવો બનાવવો હોય તો મારા ભૂવા થવાના કોઈ શોખ નથી મારા બાપ મને શોખ નથી મને ધૂવાનો શોખ નથી ધૂવાનો શોખ નથી મારી તારી જગ્યાની મારી પાસે તારા કાશીદાસ કરવાનો શોખ નથી એ તારું નામ લેવાનો શોખ છે મને ધૂવાનો શોખ નથી મારી ધૂણવાનો શોખ રખાય નહીં
અમુક જગ્યાએ ધૂણવાના શોખ થઈ ગયા છે મને. ભાગલ મેર્યો એવો હતો મળે આખી જિંદગી મને ભાગલ ને દુઃખ આવી છે પણ મારી વસ્તી સુખ આવી છે. આવા ભૂવા તો કોક જ અને તાતા ભૂવા એ પોતાનું સારું કરવા વાળા પોતાનું સુવારા બીજાનું જે સારું કરે ને તારે ના જેવી આવી નથી એના ભાગલા આવી નથી રહે. હા એ બીજાનું સારું ઉછીવું બોલે ક્યારેક જગ્યાની માલમાં આવી જાય ને ભાગલ મેરિયા ઘોડે ફટ પાવડું ફૂટી લે બનતા ઈ જેવી છે. હા ભલના જેવી મારી ઓછી જગ્યાની માલમાં ભાગલ મેરિયા જેવું કાયદામાં પાડી જરા સમય છે ને મારી નાથ પૈસા આવે ને પૈસા તારે બધું ભૂલી જાય. પૈસા આવે ને તાર બીજી જ હુજ પૈસા આવે તાર બીજી મારી દેવી ક્યાં આવી ક્યાં દેવી ક્યાં ભાઈ ક્યાં હગું પણ જેવી વાળા હોય ને જેવી હા ભલા એ દેવી વાળા બોલે ગમે એટલો રૂપિયો હોય લાલભાઈ પણ દેવી દરગાહ અહીંયામાં હોવી જોઈએ. દેવી આપણે માયાના કોઈ વિરોધી નથી બનવા અને આપણે આગળ માયા શ્રેષ્ઠ ભાગલ મેરિયા ઘોડા જવા મારું સાંભળવું છે.